કેટલા કિલો ઉપાડી શકે છે જોવું છે. તો ચાલો રેતી ભરી લઉં. તો આપણે છે ને મોટા મોટા પથરા ભરી લેવી. આમાં કેટલોક ભાગે હાવ આમ ચલો સેલ ભરી લેવો છે.
મિત્રો આજે આપણે આમાં ધૂળ ભરવાની છે, રેતી ભરવાની છે. કેટલા કિલો ઉપાડી શકે છે જોવું છે, તો ચાલો રેતી ભરી લઉં. જો કે 1.5 કિલો થઈ ગઈ છે, તો આપણે હવે જોવી કેટલો વજન ઉપાડી શકે છે આ. પછી આપણે આની અંદર પથરા ભરવાના છે. પથરા ભરીને ટ્રાય કરશું. આપણે હાથે બનાવેલો છે, આપણે પથરા ભરીને ટ્રાય કરશું આગળ. વાહ, આ તો સાવ સરળતાથી ઉપાડી લઈ છે. આમાં તો મોટા મોટા પથરા ભરો તો હાલે એમ છે. તો આપણે છે ને મોટા મોટા પથરા ભરી લેવી. આમાં કેટલોક ભાગે હાવ આમ ચલો સેલ ભરી લેવો છે આ ઘરે. તો કેટલો લોડ ઉપાડી શકે છે. પથ્થર પથ્થર તો આપણે હાંકવાનો છે. કિલો વજન ઉપાડે જોવું છે. આ તો સાવ સરળતાથી ઉપાડી એ પડી ગયા. જો કાંઈ વાંધો નહીં. તો આમ 2 કિલો તો થઈ જ ગયો મિત્રો. હાલ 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 હાલ. એવું છે કાંકરા આડા પડે ને એટલે થોડુંક કેવરાવે. તો કેવો લાગ્યો મિત્રો વિડીયો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં.